હાલોલ નગરના ગાંધી ચોક ખાતે આવેલા હિમજા માતાના મંદિર ખાતે હિમજા માતાની જન્મ જયંતિ નિમિત્તે નગરના જારોરા વૈષ્ણવ સમાજ બ્રાહ્મણ સમાજ દ્વારા હિમજા માતાના પાટોત્સવ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાટોત્સવ નિમિત્તે હિમજા માતાના મંદિર ખાતે યજ્ઞનું આયોજન કરાયું. હાલોલ નગરમાં વસતા જારોરા વૈષ્ણવ અને બ્રાહ્મણ સમાજના કુળદેવી હિમજા માતાની જન્મ જયંતિ નિમિત્તે રવિવારે નગરના મધ્યમાં આવેલ ગાંધી ચોક ખાતે હિમજા માતાના મંદિરમાં જારોરા વૈષ્ણવ અને બ્રાહ્મણ સમાજના અગ્રણીઓ દ્વારા હિમજા માતાની જન્મ જયંતિ નિમિત્તે પાટોત્સવ મહોત્સવ રાખવામાં આવ્યો હતો, જેમાં પાટોત્સવ નિમિત્તે ધાર્મિક વાતાવરણમાં સમગ્ર દિવસ દરમિયાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય આચાર્ય બાબુભાઈ શાસ્ત્રીની ઉપસ્થિતિમાં ધાર્મિક પરંપરા અને શાસ્ત્રોક્ત વિધિ તેમજ વૈદિક મંત્રોચ્ચાર સાથે સવારના 8 કલાકથી યજ્ઞનો આરંભ કરવામાં આવ્યો હતો, જેમાં આ યજ્ઞમાં પૂજામાં બેસવાનો લાભ 5 જોડાઓને મળ્યો હતો, જેમાં મુખ્ય યજમાન બની 5 જોડાઓએ યજ્ઞમાં ભાગ લઈ પૂજાપાઠ કરી હિમજા માતાની આરાધના કરી ધન્યતા અનુભવી હતી, જ્યારે સમગ્ર દિવસ દરમિયાન ભારે ધાર્મિક વાતાવરણમાં યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા અર્ચના કરાઈ હતી અને સાંજના 7 કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પ્રસંગે હાલોલ નગરપાલિકાના ઉપપ્રમુખ શીતલભાઈ પટેલ, હાલોલ શહેર ભાજપા પ્રમુખ ડૉક્ટર સંજય પટેલ, જનતા બેંકના ચેરમેન રાજનભાઈ શાહ, ભાજપા મહામંત્રીની નયન પરીખ, ભૂરાભાઈ સમાજના અગ્રણી રોહિતભાઈ દવે સહિત જારોરા વૈષ્ણવ અને બ્રાહ્મણ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં હિમજા માતાની જન્મ જયંતિની નિમિત્તે પાટોત્સવ મહોત્સવ મનાવી ઉજવણી કરી હતી. કિરણ ગોહિલ, ZSTV પંચમહાલ.